નમસ્કાર મિત્રો, હું છું કીર્તન મહેતા અને આપ જોઈ રહ્યા છો ArtistisMad યુટ્યુબ ચેનલ. મિત્રો, અત્યાર સુધી આપણે બધાએ એવું જ સાંભળ્યું છે કે આપણે કંઈક ને કંઈક કામ જીવનમાં કરવું પડશે અને જેનાથી આપણે પૈસા કમાઈ શકશું. પરંતુ મિત્રો, આજે હું તમને એવી વાત કરવા જઈ રહ્યો છું કે જેમાં તમને ફક્ત સૂવાનું છે, એટલે કે 9 કલાક સૂવાનું છે 100 દિવસ માટે, અને તમને દરેક મહિનાના મળશે 1 લાખ રૂપિયા. તો મિત્રો, આજે આપણે જે જોઈ રહ્યા છે કે સુવાના આપણને જે પૈસા મળશે, તો મિત્રો આ જે કોન્સેપ્ટ છે એ જાપાન જેવા મોટા મોટા દેશોમાં ઘણા વખતથી ચાલે છે. અને મિત્રો, હવે એક કોન્સેપ્ટ એ ગયા વર્ષથી એટલે કે લાસ્ટ યરથી ઇન્ડિયામાં પણ આવી ગયો છે અને લાસ્ટ યર ઘણા બધાએ પાર્ટિસિપેટ કર્યું હતું. આ જે કોન્સેપ્ટ છે એ વેકફિટ નામની કંપનીએ ચલાવે છે અને આ કંપની એ કહે છે કે જ્યારે પણ તમે 9 કલાક સૂશો, એટલે દિવસના 9 કલાક 100 દિવસ માટે સૂશો, તો તમે આ જે સ્લીપ ઇન્ટેન્સિવ નામનો એ લોકોનો જે પ્રોગ્રામ છે તે કરી શકશો. અને તેમાં જેવી રીતના તમે અલગ અલગ જગ્યાએ એપ્લાય કરો છો જોબ માટે, એવી રીતના તમારે એપ્લાય કરવાનું છે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે અને એક જે શોર્ટ મીટિંગ જેવું થશે અથવા તો તમારો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ત્યારબાદ તમને તેના માટે સિલેક્ટ કરવામાં આવશે અને તમારે કશે જ જવાની જરૂર નથી. ફક્ત તમારા ઘરે રહેવાનું છે અને દરરોજના 9 કલાક 100 દિવસ માટે સૂવાનું છે. અને એ લોકો તેના ઉપરથી જજિંગ કરીને ફાઇનલિસ્ટ સિલેક્ટ કરશે અને ત્યારબાદ તેની પણ એક કોમ્પિટિશન થશે અને એમાં પણ જે જીતશે તેને એક વ્યક્તિને 9 કલાક સૂવા માટેના 10 લાખ રૂપિયા મળી શકે છે. મિત્રો, બીજા દેશોની જેમ આપણા દેશમાં પણ આજકાલ આપણા જે યુવાનો છે તેઓના ભણવામાંથી, તેઓના મોબાઈલમાંથી ટાઈમ નથી મળી રહ્યો અને સૂવા માટેનો ટાઈમ એ ઓછો થઈ જાય છે. એટલે જ આ એક પ્રકારની એ સ્લીપ ઇન્ટેન્સિવ નામનો પ્રોગ્રામ છે કે જેનાથી તમને તમારી પૂરતી ઊંઘ મળે છે કે નહીં. તો મિત્રો, હવે જોઈએ કે આ કોમ્પિટિશનમાં એલિજિબલ કઈ રીતે થવાય, એટલે કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો અને તેના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ શું છે, એટલે કે તમારે તેની અંદર શું કરવાનું છે. તો મિત્રો, આપણે જોવા જઈએ તો આ જે વેકફિટ જે કંપની છે તે લોકો કહેવા માંગે છે કે આ કોમ્પિટિશન પરથી જો એક માર્કેટિંગની સ્ટ્રેટેજી રીતે જોવા જઈએ તો એ લોકો કહેવા માંગે છે કે અમારી મેટ્રેસ પર સૂવો અને તમને સારી ઊંઘ મળશે. અને તે લોકો પોતાના રિસર્ચ માટે આ એક કોમ્પિટિશન ચલાવે છે અને જેના ગયા વર્ષે ખૂબ જ સારા પરિણામ આવ્યા હતા અને એ જ વસ્તુ આ વર્ષે પણ એ લોકો રિપીટ કરી રહ્યા છે. ત્યાં આગળ તમને એક એપ્લાય નાવનું બટન મળી જશે અને જેના ઉપર ક્લિક કરવાથી તમે તમારું નામ, ઈમેલ એડ્રેસ અને એ બધું લખીને તમે તમારો જે સ્લીપિંગ માટેનો ઇન્ટેન્સિવ પ્રોગ્રામ છે તેના એક ભાગ બની શકો છો. અને આખા ભારતમાંથી જે લોકો છે, એટલે કે એક પ્રકારના સ્લીપિંગ ઇન્ટેન્સિવ સ્ટુડન્ટો, તેની સાથે તમે વર્ક કરીને, એટલે કે સુવાનું કામ કરીને તમે સારી રીતે પગાર લઈ શકો છો. મિત્રો, તમારે તે લોકોની વેબસાઇટ ઉપર તે લોકોનું ગયા વર્ષનો એક વિડીયો પણ છે, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, બસ આજથી આજની માહિતી. જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો. જો આપને અમને કંઈક જણાવવું છે તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. અને તમે જો ચેનલ પર નવા આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. તો મિત્રો, મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.